યુવરાજ મિની ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. દોસ્તો, વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો મને ફોલો કરો. વિડીયો શેર કરી દેજો જેથી કોઈ બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો તે આસાનીથી મળી શકે. હવે આ ટ્રેક્ટર માત્ર 1 લાખ કિંમતમાં જ વેચવાનું છે અને તાત્કાલિક વેચવાનું છે. અમુક જ કલાકમાં આ ટ્રેક્ટર વેચાઈ જશે, તો તાત્કાલિક તમે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરજો. હવે સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ક્યાંય પણ ટ્રેક્ટરની અંદર સડો નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ આ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકને એક વખત ફોન કરી લેજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. ટ્રેક્ટરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો તમે જો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો તમને આસાનીથી મળી જશે. પણ તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે નંબર આવશે તે નંબર ઉપર તમારે મને વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે, હાય લખીને. એટલે હું તમને નંબર પ્રોવાઈડ કરાવી દઈશ જો ટ્રેક્ટર વેચાણું નહીં હોય તો. બાકી ટ્રેક્ટર વેચાઈ ગયું હશે તો તમને નંબર નહીં મળે. તાત્કાલિક વેચવાનું છે. અમુક જ કલાકની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે, તો તાત્કાલિક તમે આ ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરજો. સાવ ઓછી કિંમતમાં પૈસાની જરૂર છે એટલે વેચી દેવાનું છે. દવાખાનામાં પૈસાની જરૂર છે એટલે તાત્કાલિક આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. પાવરફુલ એન્જિન છે. બધું વાયરિંગ પણ કમ્પ્લીટ જોવા મળશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમત માત્ર 1 લાખ. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને મળશે પરબ વાવડી ગામે. વધારે માહિતી માટે સુરાબાપુ નામ અને તેમના મોબાઈલ નંબર છે 79 981 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.